हेलो फ्रेंड्स, उमिया फूड में तमारुं स्वागत है। तो आज આપણે ભીંડામાં મસાલા ભર્યા વગર જ અલગ મસાલો બનાવી ભીંડા મસાલા બનાવીશું। તો ચાલો શરૂ કરીએ। તો એક પેનમાં 2 ચમચી તેલ લીધું છે, 2 મોટી ચમચી તેલ લીધું છે। એમાં આપણે રાઈ એડ કરીશું। રાઈને આપણે તતડવા દઈશું। રાઈ તતડવા લાગી છે, હવે એમાં આપણે ભીંડા એડ કરી દઈશું અને ધીમા ગેસ પર એને આપણે થોડા સાતળી લઈશું। આપણે ઢાંકણ નહીં ઢાંકીએ, એમનેમ જ આપણે ભીંડાને સાતળી લઈશું। આ તે વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહેવાનું। હવે આપણે ભીંડા સંતળાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી દઈશું। હવે આપણે મસાલા માટે પારા ખાંડણી લીધી છે, એમાં આપણે 2 ચમચી સિંગદાણા એડ કરીશું। સિંગદાણાને આપણે ખાંડી લઈશું। અધકચરા ખાંડવાના છે, એનો પાવડર નથી કરવાનો, આપણે અધકચરા એને ખાંડી લઈશું। સિંગદાણા અધકચરા ખંડાઈ ગયા છે। હવે મેં ગાંઠિયા લીધા છે, તીખા ગાંઠિયા લીધા છે, એ પણ આપણે 2 ચમચી લીધા છે, એને પણ આપણે અધકચરા ખાંડી લઈશું। તો આપણો ગાંઠિયા અને સિંગદાણા સરસ ખંડાઈ ગયા છે। હવે એને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું। હવે આપણે બીજા મસાલા કરીશું। વચ્ચે વચ્ચે આપણે ભીંડાને પણ ચલાવતા રહીશું। હવે એ જ પારા ખાંડણીમાં આપણે લસણ લીધું છે, 6-7 કળી લસણ લીધું છે, એને પણ આપણે ખાંડી લઈશું। તો આપણું લસણ પણ ખંડાઈ ગયું છે, એને પણ આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું। હવે બીજા મસાલા કરીશું। એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું। કાશ્મીરી અને તીખું બે મિક્સ છે, એટલે આપણે એ પ્રમાણે એડ કરીશું। અડધી ચમચી હળદર એડ કરીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું। હવે એમાં આપણે થોડી ખાંડ એડ કરીશું, ઓપ્શનલ છે, પણ એનાથી થોડો સ્વાદ સરસ આવે છે, એટલે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું। અડધું લીંબુ છે, એનો આપણે રસ એડ કરી દઈશું। તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર હોય તો એ પણ લઈ શકો। આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। આપણે ભીંડાના ભાગનું મીઠું પણ આમાં જ એડ કરી દઈશું। હવે એમાં આપણે થોડા ફ્રેશ દાણા એડ કરીશું। તો દાણાને મેં આ રીતે કટ કરી લઈશ, એનાથી એનો સરસ સ્વાદ આવે છે અને સુગંધ પણ સરસ આવે છે ભીંડામાં। તો હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું। હાથ વડે જ મિક્સ કરવાનું, કારણ કે અંદર આપણે લસણની પેસ્ટ એવું એડ કર્યું છે, એટલે બધામાં સરસ મિક્સ થઈ જાય। તો આપણો મસાલો તૈયાર છે। હવે આપણે ભીંડાને જોઈ લઈએ। તો આપણા ભીંડા પણ સરસ ચડી ગયા છે। હવે એમાં આપણે મસાલો એડ કરી દઈશું। હું બધો મસાલો અંદર એડ કરી દઈશ। જો તમારે વધારે ભીંડા હોય તો ચડતા થોડી વાર લાગશે। આ 5 મિનિટમાં જ ભીંડા ચડી ગયા છે। હવે આ રીતે આપણે મિક્સ કરી લઈશું। મેં ભીંડાના ટુકડા નાના કર્યા છે, તમે એક ભીંડો નાના ભીંડા હોય તો વચ્ચેથી ખાલી ચીરી કરીને આખા ભીંડા પર રાખી શકો। મેં નાના કર્યા છે। હવે આને મિક્સ કરી લઈશું। આ રીતે મસાલો તૈયાર કરશો તો તમારું ભીંડાનું શાક સરસ તૈયાર થશે। હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે 2 મિનિટ ચડવા દઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈએ। તો સરસ આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે। તમે ભીંડાનું શાક તો કાયમ બનાવતા જ હશો, પણ એકવાર આ રીતે પણ ટ્રાય કરી જોજો। તો હવે ગેસ બંધ કરી દઈશું। તો હવે મારે ટિફિન ભરવાનું છે, થોડું ઠંડુ થાય પછી હું ટિફિનમાં ભરીશ। તો તૈયાર છે આપણો ભીંડા મસાલા। જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। ફરી મળીશું આવા નવા વિડીયો સાથે। ધન્યવાદ।